वेलकम टू द एजुकेशन एकेडमी। लास्ट विडियो में आपने बीकॉम सेमेस्टर 3 कॉस्ट अकाउंट में VNSU 2019 नवेम्बर डिसेम्बर एग्जाम में जो शॉर्ट क्वेश्चन पूछा था अंगे अभ्यास करो। हम आ विडियो में आप VNSU 2020 मार्च एप्रिल परीक्षा में जो शॉर्ट क्वेश्चन पूछा है ये शॉर्ट क्वेश्चन अंगे अभ्यास करूँ। आप विडियो की शुरुआत करिए ते पहला जो तमे आ चेनल पर प्रथमवार आया हो तो आ चेनल ने जरूर सब्सक्राइब करो जेथी तमने आ प्रकारना यूजफुल अने पेपर सॉल्यूशन ना वीडियो मळता रहे। आ उपरांत तमे अमने इंस्टाग्राम उपर पण फॉलो करी सको छो जे अंगेनी लिंक तमने नीचे डिस्क्रिप्शन में आपेल छे। त्यारबाद नीचे डिस्क्रिप्शन में तमने अमारा टेलिग्राम अकाउंट अंगेनी लिंक पण आपेली छे अने डिस्क्रिप्शन में तमने अमारा बीजा अन्य वीडियोनी लिंक पण तमने नीचे डिस्क्रिप्शन में जोवा मळशे। तो हवे आपणे आजना वीडियोनी शुरुआत करीए। प्रथम क्वेश्चन आपने पूछवामां आव्यो छे कि श्रीरंग लिमिटेड नी वर्ष 2017-18 ना 1200 एकमो उत्पादन नी पोर्टल नीचे मुजब छे, जेमां माल सामाननो खर्च छे रुपया 78,000, मजूरीनो खर्च छे रुपया 30,000 अने परोक्ष खर्च जेमां स्थिर अने चलित खर्च बंनेनो समावेश थाय छे तेवा परोक्ष खर्चा छे रुपया 1,39,300। त्यारबाद आगळ कह्युं छे वर्ष 2018-19 मां कंपनीए 1,500 एकमोनुं उत्पादन कर्युं अने एकम दीठ रुपया 250 लेखे वेचाण करीने रुपया 80,000 नफो मेळवे छे तो वर्ष 2018-19 परोक्ष खर्चमां स्थिर अने चलित परोक्ष खर्च शोधो। तो तमने अहींया मात्र परोक्ष खर्च शोधवानुं कह्युं छे, परंतु आपणे स्थिर खर्चा पण अलगथी शोधीशुं अने चलित खर्चा पण अलगथी गणतरी करीशुं। तो जुओ ऊपर जे माहिती आपी छे ए आपणने 1200 एकमोने उत्पादन पोर्टल आपी छे, परंतु ए विगत एटली इम्पोर्टंट नथी। इम्पोर्टंट विगत जे छे ते तमने नीचे आपी छे, जेमां आपणने कह्युं छे कि कंपनीए 1500 एकमोनुं उत्पादन कर्युं जे एकम दीठ 250 रुपियामां वेचवामां आवे छे अने आ वेचता आपणने रुपया 80,000 नफो थाय छे। प्रथम तो आपणे कुल केटलुं वेचाण करीए छीए एटले के कुल वेचाण शोधी लईए। तो कुल वेचाण बराबर 1500 एकमो गुणिया एकम दीठ 250 रुपया, तो आ बने रकमनो गुणाकार करता आपने कुल वेचाण मळशे अने ते छे रुपया 3,75,000। एटले के आपणे 1500 एकमो रुपया 3,75,000 वेच्या छे। त्यारबाद आपणने नफो आप्यो छे, तो तमे जाणो छो कि वेचाणमां नफो क्यारे थाय छे, तो ज्यारे वेचाणमांथी पोर्टल किंमत माइनस करवामां आवे तो आपणने नफो मळे छे। तो आपणे नफानुं सूत्र लखी लईए, नफो बराबर वेचाण माइनस कुल पोर्टल। आ एक नॉर्मल विगत छे, तमे ધોરણ 8 જ્યારે નફાની કોન્સેપ્ટ સ્ટાર્ટ થાય છે, નફાના કોન્સેપ્ટની શરૂઆત થાય છે, ત્યારથી જ આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ છીએ કે વેચાણ કિંમત માઇનસ મૂળ કિંમત ત્યાં આવતી હતી, અહીં આપણે કુલ પોર્ટલ લેવાની છે। તો આપણને નફો આપ્યો છે રૂપિયા 80,000, વેચાણ આપણે હમણાં શોધ્યું રૂપિયા 3,75,000, તેના આધારે આપણે કુલ પોર્ટલ શોધી લઈએ। તો સૂત્રમાં ત્રણેય કિંમતો લખીએ, નફો બરાબર 80,000 બરાબર વેચાણ કિંમતના સ્થાને રૂપિયા 3,75,000 માઇનસ કુલ પોર્ટલ, કારણ કે આપણે કુલ પોર્ટલ શોધવાની છે। હવે જુઓ કુલ પોર્ટલની રકમ આ બાજુ બરાબરની જમણી બાજુએ માઇનસમાં છે, જે બરાબરની ડાબી બાજુએ જાય તો ધન થશે, માટે આપણને કુલ પોર્ટલની કિંમત મળશે કે કુલ પોર્ટલ બરાબર રૂપિયા 3,75,000 માઇનસ 80,000। હવે આ બંને રકમનો તફાવત કરતા બાદબાકી કરતા આપણને કુલ પોર્ટલની રકમ મળશે અને તે છે રૂપિયા 2,95,000। તો આ રીતે આપણને કુલ પોર્ટલની રકમ મળી ગઈ। હવે આપણે આ કુલ પોર્ટલમાં જેટલી વિગતોનો સમાવેશ થાય છે, પોર્ટલ એટલે કે ખર્ચા કહેવાય છે। કુલ પોર્ટલમાં કઈ વિગતો આવે છે, તો માલસામાન, મજૂરી અને પરોક્ષ ખર્ચનો સમાવેશ થાય છે। આથી આપણે કુલ પોર્ટલ નીચે લખીએ અને તેના આધારે વિવિધ ખર્ચ શોધી લઈએ। પ્રથમ ખર્ચ આપણે લેવાનો છે માલસામાન ખર્ચ। તો જુઓ રકમમાં આપણને જે માલસામાનનો 78,000 ખર્ચ આપ્યો છે તે 1200 એકમો 1200 એકમો માટેનો છે। તો આમ આ બંને રકમનો ભાગાકાર કરતા આપણને એકમ દીઠ ખર્ચ મળી જાય, માટે માલસામાનનો એકમ દીઠ ખર્ચ આપણને 65 રૂપિયા મળશે અને આપણે 1500 એકમોનું ઉત્પાદન કરીએ છીએ। તો 65 રૂપિયા એકમ દીઠ માલસામાન ખર્ચ ગુણ્યા 1500 એકમો, હવે આ બંને રકમનો ગુણાકાર કરતા આપણને કુલ માલસામાનનો ખર્ચ મળશે અને તે છે રૂપિયા 97,500। તો આ એક વિગત થઈ ગઈ। ત્યારબાદ મજૂરી, તો મજૂરી પણ ચલિત ખર્ચ આવે છે। તો જુઓ મજૂરી ખર્ચ આપણને 30,000 રૂપિયા આપ્યો છે અને આ ખર્ચ 1200 એકમો માટેનો છે। તો 30,000 ભાગ્યા 1200 એકમો કરીએ અને આપણે 1500 એકમો એટલે કે 1500 એકમોનો ખર્ચ ધ્યાનમાં લેવાનો છે। તો
तो प्रथम 30,000/1200 करता 1,200 करता अपन एकम दीठ खर्च 25 रुपया मळशे अने तेवा आपणे 1,500 एकमोनुं उत्पादन करीए छे तो आ बन्ने रकमनो गुणाकार करता आपणने कुल मजूरी खर्च मळशे अने ते छे ₹37,500। तो आ बीजी विगत मळी गई। त्यारबाद छे परोक्ष खर्च। हवे परोक्ष खर्चमां स्थिर खर्च अने चलित खर्च बन्नेनो समावेश थाय छे। जो ऊपरना जे बन्ने खर्चा छे माल सामान अने मजूरी आ बन्ने चलित खर्च है जेथी तमे तेनी एकम दीठ रकम शोधी सको। आ माहिती तमने क्यारे खबर हशे तो ज्यारे तमे लास्ट चेप्टर एकम पड़तर पद्धति अंगेना दाखला गणिया हशे तो तमने आ माहितीमां स्पष्ट समझ पड़शे कि कयो खर्च स्थिरमां आवे छे कयो खर्च चलित गणाय छे। तो माल सामान अने मजूरी बन्ने संपूर्णपणे चलित खर्च है ज्यारे परोक्ष खर्चमां आपणे કૌંસમાં જ કહ્યું છે કે તે સ્થિર પણ છે અને ચલિત પણ છે। આથી આપણે તે ખર્ચ ખૂટતી વિગત દ્વારા શોધીશું। પ્રથમ આપણે નીચે ખર્ચની વિગત લખી લઈએ અને તે છે પરોક્ષ ખર્ચ જેમાં ચલિત ખર્ચનો પણ સમાવેશ થાય છે અને સ્થિર ખર્ચનો પણ સમાવેશ થાય છે। તો જુઓ આપણી કુલ પડતર કેટલી છે એટલે કે આપણા કુલ ખર્ચા છે ₹2,95,000 જે આપણે હમણાં શોધ્યા છે। તો આ 2,95,000 આપણને ક્યારે મળે છે તો જ્યારે માલસામાન ખર્ચ મજૂરી ખર્ચ અને પરોક્ષ ખર્ચ આ ત્રણે ત્રણનો સરવાળો કરીએ તો આપણને કુલ પડતર મળી જાય છે। આપણી પાસે કુલ પડતરનો જવાબ છે માલસામાન ખર્ચનો જવાબ છે મજૂરી ખર્ચનો જવાબ છે તો તેના આધારે આપણને કુલ પરોક્ષ ખર્ચ મળી જાય એટલે કે 2,95,000માંથી માલસામાનના 97,500 અને મજૂરીના 37,500 બાદ કરતા આપણને પરોક્ષ ખર્ચ મળશે અને તે છે ₹1,60,000। હવે આ 1,60,000માં ફરીથી પાછા બે ખર્ચનો સમાવેશ થાય છે અને તે છે ચલિત પરોક્ષ ખર્ચા અને સ્થિર પરોક્ષ ખર્ચા। તો આપણે ચલિત પરોક્ષ ખર્ચની ગણતરી કરીશું પ્રથમ। તો જુઓ આપણને હમણાં જે પરોક્ષ ખર્ચ મળ્યા છે તે 1,500 એકમો માટેના છે કારણ કે આપણે હમણાં જેટલી પણ ગણતરી કરી છે બધી જ ગણતરીઓ 1,500 એકમો માટેની છે। તો આપણે એક ફોર્મેટનો ઉપયોગ કરીએ પ્રથમ જેમાં એકમો અને તેની બાજુમાં આપણે જે તે એકમો માટેના કુલ પરોક્ષ ખર્ચ લઈએ। હમણાં આપણે 1,500 એકમોના પરોક્ષ ખર્ચ શોધ્યા છે ₹1,60,000। ત્યારબાદ દાખલાની રકમમાં આપણને 1,200 એકમોના પરોક્ષ ખર્ચ આપ્યા છે ₹1,39,300। હવે આ બંને રકમનો તફાવત કરીએ તો આપણને શું મળે છે જેમ કે આપણે એકમોમાંથી એકમો માઇનસ કરીએ તો આપણને 300 એકમો મળશે અને પરોક્ષ ખર્ચમાંથી પરોક્ષ ખર્ચ માઇનસ કરીએ તો આપણને ₹20,700 મળે છે। આનો અર્થ શું થાય કે જો આપણે એકમોમાં ₹300નો વધારો કરીએ તો આપણા ખર્ચમાં ₹20,700નો વધારો થાય છે। ઇન શોર્ટ આ જે વિગત મળી છે એ કહેવાય છે ચલિત ખર્ચ। ચલિત ખર્ચ તેને જ કહેવાય કે ઉત્પાદન વધતા ખર્ચમાં વધારો થાય અને ઉત્પાદન ઘટતા ખર્ચમાં ઘટાડો થાય એને ચલિત ખર્ચ કહેવાય છે। આમ 300 એકમોનું ઉત્પાદન વધે છે તો ખર્ચમાં ₹20,700 ખર્ચનો વધારો થાય છે। આથી આ માહિતીના આધારે આપણે એકમ દીઠ ચલિત ખર્ચ મેળવી લઈએ માટે એકમ દીઠ ચલિત ખર્ચ બરાબર ₹20,700/300 એકમોનો વધારો। તો આ બંને રકમનો ભાગાકાર કરતા આપણને એકમ દીઠ ચલિત ખર્ચ મળશે ₹69 એટલે કે એક એકમ તૈયાર કરવું હોય તો પરોક્ષ ખર્ચ ચલિત પરોક્ષ ખર્ચ ₹69 થાય છે અને આપણે એવા એકમો બનાવીએ છીએ 1,500 એકમો તો ચલિત ખર્ચ ચલિત પરોક્ષ ખર્ચમાં લખીએ 1,500 × ₹69। હવે આ બંને રકમનો ગુણાકાર કરતા આપણને ચલિત પરોક્ષ ખર્ચ મળશે અને તે છે ₹1,03,500। ત્યારબાદ છે સ્થિર પરોક્ષ ખર્ચ। તો જુઓ કુલ આપણો પરોક્ષ ખર્ચ છે ₹1,60,000 તેમાંથી આપણને ચલિત પરોક્ષ ખર્ચ મળી ગયા ₹1,03,500। તો હવે બાકીનો જે ખર્ચ વધશે તે ગણાય છે આપણો સ્થિર પરોક્ષ ખર્ચા અને તે છે ₹56,500 એટલે કે ₹1,60,000 − ₹1,03,500 ચલિત ખર્ચ તો આપણને સ્થિર પરોક્ષ ખર્ચ મળશે ₹56,500। તો આ ચાર વિગતો તમારે શોધવાની છે પ્રથમ કુલ પરોક્ષ ખર્ચા એકમ દીઠ ચલિત પરોક્ષ ખર્ચ કુલ ચલિત પરોક્ષ ખર્ચ અને કુલ સ્થિર પરોક્ષ ખર્ચા। ત્યારબાદ હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ અને તે છે કે નીચેની માહિતી પરથી માલસામાન ફેરબદલી દર અને માલસામાન ફેરબદલી મુદત શોધો। માહિતીમાં આપણને શરૂઆતનો સ્ટોક 25,000 આખર સ્ટોક 40,000 ખરીદી ₹4,80,000 અને વધારાની માહિતીમાં કહ્યું છે સ્ટોકનું મૂલ્યાંકન મૂળ કિંમત વત્તા 25% ધોરણે થાય છે એટલે કે આપણે જે શરૂઆતનો અને આખરનો સ્ટોક લીધો છે એ તેની ખરેખર અથવા તેની મૂળ કિંમત કરતાં 25% વધુ કિંમત લઈને ધ્યાનમાં લેવામાં આવ્યો છે। તો પ્રથમ આપણે સ્ટોકની મૂળ કિંમત શોધી લઈએ। વાક્યમાં આપણને કહ્યું છે કે સ્ટોકનું મૂલ્યાંકન મૂળ કિંમત કરતાં 25% ધોરણે થાય છે એટલે કે 25% વધારવામાં આવે છે।
तो આપણે તેની મૂળ કિંમતને ધારી લઈએ, કારણ કે આપણી પાસે જે સ્ટોકની કિંમત છે તે મૂળ કિંમત નથી, તે તેની ચોપડે કિંમત ગણાય છે. તો આપણે મૂળ કિંમત ધારીશું. ધારો કે મૂળ કિંમત 100 રૂપિયા, તેમાં આપણે 25% વધારો કરીએ છીએ તો માત્ર 25 રૂપિયા. હવે આ બંને રકમનો સરવાળો કરતા જે રકમ મળશે તે ગણાય છે આપણી ચોપડે કિંમત. એટલે કે આપણે 125 રૂપિયા ચોપડામાં લખ્યા છે, જ્યારે ખરેખર તેની કિંમત માત્ર 100 રૂપિયા છે. હવે આપણે આ માહિતીના આધારે શરૂઆતનો સ્ટોક શોધી લઈએ અને આખર સ્ટોક શોધી લઈએ. તો પદ મૂકવામાં આવશે કે જ્યારે ચોપડે કિંમત 125 રૂપિયા હોય તો મૂળ કિંમત 100 રૂપિયા, માટે જ્યારે શરૂઆતના સ્ટોકની ચોપડે કિંમત રૂપિયા 25,000 હોય તો મૂળ કિંમત કેટલી. તો હવે આ ત્રણેય રકમનો એક સાથે ગુણાકાર ભાગાકાર કરતા આપણને શરૂઆતના સ્ટોકની મૂળ કિંમત મળશે અને તે છે રૂપિયા 20,000. આ જ પદ પ્રમાણે આપણે આખર સ્ટોક પણ શોધી લઈએ, એટલે કે ચોપડે કિંમત 125 રૂપિયા હોય તો મૂળ કિંમત 100 રૂપિયા, માટે જ્યારે આખરના સ્ટોકની ચોપડે કિંમત રૂપિયા 40,000 હોય તો મૂળ કિંમત કેટલી. તો 40,000 × 100/125 કરતા આપણને આખરના સ્ટોકની મૂળ કિંમત મળશે અને તે છે ₹32,000. તો આ રીતે આપણને શરૂઆતના સ્ટોક અને આખર સ્ટોકની મૂળ કિંમત મળી ગઈ. હવે આપણે માત્ર સૂત્રોનો ઉપયોગ કરવાનો છે અને આપણો જવાબ મેળવવાનો છે. આપણે પ્રથમ સૂત્ર લઈએ અને તે છે માલ સામાનની વપરાશ. કારણ કે માલ સામાન ફેરબદલી દર શોધવો હોય તો પ્રથમ આપણે અંશની વિગત એટલે કે માલ સામાનનો વપરાશ શોધવો પડે. આજે આપણે તેનું સૂત્ર લઈએ કે માલ સામાનની વપરાશ બરાબર શરૂઆતનો સ્ટોક વત્તા ખરીદી માઇનસ આખર સ્ટોક. શરૂઆતનો સ્ટોક આપણને આપ્યો છે ₹20,000, જે આપણે હમણાં મેળવ્યો છે તેની મૂળ કિંમત. ખરીદી દાખલામાં આપી છે ₹480,000 અને આખર સ્ટોકની પણ આપણે મૂળ કિંમત જ ધ્યાનમાં લેવાની છે ₹32,000. તો ત્રણેય કિંમતો આ સૂત્રમાં લખીએ, માટે શરૂઆતના સ્ટોકના સ્થાને ₹20,000 + ખરીદી ₹480,000 માઇનસ આખર સ્ટોક ₹32,000. આ ત્રણેય રકમનો એક સાથે સરવાળો અને બાદબાકી કરતા આપણને માલ સામાનનો વપરાશ મળશે અને તે છે ₹468,000. તો આ રીતે આપણને માલ સામાનનો વપરાશ મળી ગયો. ત્યારબાદ આપણે હવે આપણું મેઇન સૂત્ર લઈએ, એટલે કે માલ સામાન ફેરબદલી દર. તો તે અંગેનું સૂત્ર છે કે માલ સામાન ફેરબદલી દર બરાબર માલ સામાનનો વપરાશ છેદમાં સરેરાશ સ્ટોક. તો માલ સામાનનો વપરાશ આપણને હમણાં મળ્યો છે ₹468,000. હવે સરેરાશ સ્ટોક કઈ રીતે મળશે? તો જુઓ, શરૂઆતનો સ્ટોક 20,000 + આખર સ્ટોક 32,000, આ બંનેનો જે સરવાળો આવશે એટલે કે ₹52,000, તેને 2 વડે ભાગાકાર કરતા જે રકમ મળશે તે ગણાશે આપણો સરેરાશ સ્ટોક અને તેની રકમ છે ₹26,000. તો આ બંને કિંમતો આપણે સૂત્રમાં લખીએ, માલ સામાનનો વપરાશ ₹468,000 છેદમાં સરેરાશ સ્ટોક ₹26,000. હવે આ બંનેનો ભાગાકાર કરતા આપણને જે રકમ મળશે તે ગણાશે આપણો માલ સામાન ફેરબદલી દર અને તેનો જવાબ છે 18 વખત. તો આમ પ્રથમ આન્સર મળી ગયો. ત્યારબાદ સેકન્ડ આન્સર છે માલ સામાન ફેરબદલી મુદ્દત શોધો. તો તે માટે આપણે તેનું સૂત્ર લઈએ કે ફેરબદલી મુદ્દત બરાબર 365 / ફેરબદલી દર. હવે 365 આપણે એઝ ઇટ ઇઝ લેવાના છે અને ફેરબદલી દર આપણે ઉપરથી લઈશું. માટે માલ સામાન ફેરબદલી મુદ્દત બરાબર 365 / 18 વખત. હવે આ બંને રકમનો ભાગાકાર કરતા આપણને ફેરબદલી મુદ્દત મળશે અને તે છે 20 દિવસ, એટલે કે આપણને બીજો આન્સર પણ મળી ગયો. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન, અને તે થિયોરિકલ ક્વેશ્ચન છે કે નીચે દર્શાવેલ ઉદ્યોગ માટે પર્ટરની કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે. આ તમને ફર્સ્ટ ચેપ્ટરમાંથી પૂછવામાં આવ્યું છે, જે તમારું થિયોરિકલ ચેપ્ટર છે. તો પ્રથમ ઉદ્યોગ આપણને આપ્યો છે ગુજરાત ગેસ કંપની. તો આ પ્રકારની કોઈપણ ક્રૂડ ઓઇલની ઉત્પાદન કરતી કોઈપણ કંપની હોય, એ ગેસની કંપની હોય, પેટ્રોલિયમ કંપની હોય, અથવા ડીઝલનો ઉપયોગ બનાવટ કરનાર કંપની હોય, કોઈપણ પ્રકારનું ક્રૂડ ઓઇલ અથવા જે ફ્યુલ આવે છે તેનું ઉત્પાદન કરતી કોઈપણ કંપની હોય, એ કંપનીઓમાં હંમેશા એક જ પર્ટરનો ઉપયોગ થાય છે અને તે છે પ્રક્રિયા પર્ટર. કારણ કે આ પ્રકારની કંપનીઓમાં આ પ્રકારની વસ્તુ તૈયાર કરવા માટે એક પ્રક્રિયા પછી બીજી પ્રક્રિયા ત્યાર પછી ત્રીજી પ્રક્રિયા, આ અલગ અલગ પ્રક્રિયાઓ કરવામાં આવે છે. આથી તેમાં પ્રક્રિયા પર્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ છે બીજું છે આંતરિક સુશોભન, એટલે કે ઇન્ટિરિયર ડિઝાઇનિંગ જેને કહેવામાં આવે છે. ઘરના સુશોભન માટે જે માલ સામગ્રી વપરાય છે અથવા જે વસ્તુઓ વપરાય છે તે અંગેના ઉદ્યોગમાં, તો તે અંગેના ઉદ્યોગમાં જોબ પર્ટરમાં ઉત્પાદન કરવામાં આવે છે. એટલે કે એક જોબમાં જેમ જેમ ઓર્ડર મળતો જાય છે તેમ તેમ તે પ્રમાણેનું ઉત્પાદન કરવામાં આવે છે.
ત્યારબાદ છે મોટર ઉદ્યોગ. તો જુઓ, જ્યારે પણ મોટર કાર બનાવવામાં આવે છે અથવા કોઈ પણ મોટર અથવા વ્હીકલ બનાવવામાં આવે છે, તેમાં એક વસ્તુ હોતી નથી. તેમાં અલગ અલગ સ્પેર પાર્ટ બનાવવામાં આવે છે, અલગ જગ્યાએથી અલગ અલગ પ્રકારની વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે છે. આ વસ્તુઓ એક જગ્યાએ લાવવામાં આવે છે અને ત્યારબાદ આ બધી જ વસ્તુઓને એસેમ્બલ કરીને એકસાથે ભેગી કરીને અંતિમ સ્વરૂપની વસ્તુ બને છે. તો આમાં વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ થાય છે, કારણ કે જ્યારે એન્જિન બનાવવામાં આવે છે તો તે માટેની અલગ પદ્ધતિઓ હોય છે, ટાયર બનાવવામાં આવે છે તો તે માટેની અલગ પદ્ધતિઓ હોય છે. આમ જેમ જેમ સ્પેર પાર્ટ બનાવવામાં આવે છે તો તે સ્પેર પાર્ટ બનાવવા માટે અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ થાય છે. આથી મોટર ઉદ્યોગમાં વિવિધ પર્ટર પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. અહીં કોઈ ચોક્કસ પર્ટર પદ્ધતિ હોતી નથી. ત્યારબાદ છે કાપડ ઉદ્યોગ. તો કાપડ ઉદ્યોગ પણ ડાયરેક્ટલી કાપડનું ઉત્પાદન કરતો નથી. તેમાં શું છે, પ્રથમ તો કપાસ તૈયાર થાય છે, કપાસના આધારે તેને પ્યોરિફાઈ કરવામાં આવે છે, ત્યારબાદ તેના ઉપર અલગ અલગ પ્રક્રિયાઓ કરવામાં આવે છે અને અંતે આપણને કાપડની વસ્તુ મળે છે. તો આમ કાપડ ઉદ્યોગમાં પણ પ્રથમ પ્રક્રિયાની જેમ અથવા પ્રથમ વિગતની જેમ પ્રક્રિયા પર્ટરનો જ ઉપયોગ કરવામાં આવે છે. આ એક સિમ્પલ ક્વેશ્ચન છે, તમે થોડુંક રિઝનિંગ તૈયાર કરો અથવા થોડુંક લોજિકનો યુઝ કરો અને થોડુંક વ્યવસ્થિત રીતે વાંચન કરો તો તમે આ પ્રકારના ક્વેશ્ચનને ઇઝીલી એટેમ્પ્ટ કરી શકો છો. આ ક્વેશ્ચનના તમને સરળતાથી 2 માર્ક્સ મળી જાય છે. તો આજનો આ વિડીયો આપણો અહીં પૂર્ણ થઈ ગયું. હું આશા રાખું છું કે તમને આ સમગ્ર વિડીયોમાં પૂરતી સમજ પડી હશે. તેમ છતાં પણ જો કોઈ પ્રશ્ન હોય, કંઈ પણ જગ્યાએ તમને સમજ ન પડી હોય તો તમે અમને નીચે કોમેન્ટ બોક્સ દ્વારા જણાવો, જેથી અમે તમને તે અંગેનું યોગ્ય મદદ આપવાનો પ્રયત્ન કરીશું. હવે જ્યારે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું ત્યારે VNSU ફરીથી કોઈક વર્ષના પરીક્ષામાં જે શોર્ટ ક્વેશ્ચન પૂછવામાં આવ્યા હતા તે શોર્ટ ક્વેશ્ચન અંગેનો આપણે અભ્યાસ કરીશું. થેન્ક યુ.